एडिटिंग ना मित्रों स्वागत है तमारू बधानू। आज ना आपणे न्यू हैप्पी बर्थडे वीडियो एडिटिंग नी अंदर, तो मित्रों आज आपणे हैप्पी बर्थडे नी ऊपर जे नो 3D नी अंदर वीडियो एडिटिंग लईने आवी गया छे। तो आपणे छे 3D नी अंदर तमारा फोटा एड करी सॉन्ग ना लिरिक्स पण आपणे एड करीशुं अने तमने 3D नी अंदर वीडियो बनावता शीखवाडीशुं। जो तेना माटे तमे एक सेम्पलनो डेमो जोई लो, अने जो तमारो फूल डेमो जोवो तो टेलिग्राम नी लिंक डिस्क्रिप्शन नी अंदर छे, त्यां जई तमे फूल SD मां जे डेमो छे आपणो आखे आखो सॉन्ग नी साथे बधुं ज ते त्यां आगळ तमे जईने જોઈ શકો છો। તો ટેલિગ્રામ ની લિંક ડિસ્ક્રિપ્શન માં છે, ત્યાં આગળ જઈને તમે જોઈ લેજો। એડિટ બાય અલ્બેશ ક્રિએશન। तो नमस्कार मारा वालेडाओ, स्वागत तमारू बधानू। आज ना आपणे हैप्पी बर्थडे वीडियो टीम नी अंदर, तो मित्रों तमे अत्यारे जे डेमो नी अंदर 3D नी उपर जे टेटस जोयुं तेवुं टेटस आजे आपणे तमने बनावता शीखवाडीशुं तमारा फोटा नी उपर। अने जाजी मेहनत पण तमारे नहीं करवी पड़े रही, तेवा सिम्पल स्टेप उपर आपणे लईने आवी गया छीए। तो तेना माटे तमारे शुं करवानुं छे, 3 प्रोजेक्ट ने इनपुट करवाना रहेशे। ठीक छे मित्रों, तो 3 प्रोजेक्ट नी लिंक आपणे डिस्क्रिप्शन नी अंदर आपेली छे, तो 3 प्रोजेक्ट ने तमारे डाउनलोड करी लेवाना छे। हवे तमारे कई रीते प्रोजेक्ट है तेने एड करवा तेना माटे तमारे वीडियो ने थोड़ुं ध्यान थी जोवानुं रहेशे। तो सर्वप्रथम तमे जो प्रोजेक्ट एड करी लो, तमारी सामे 3 प्रोजेक्ट आवशे, बर्थडे प्रोजेक्ट, PNG प्रोजेक्ट अने सॉन्गना लिरिक्स वाळो प्रोजेक्ट। ठीक छे, तो सर्वप्रथम आपणे छे ने आ बर्थडे वाळो प्रोजेक्ट ओपन करशुं। प्रोजेक्ट ओपन करी लेवी एटले आपणे अहीं आगळ आवी रीते थोड़ुं लेयर सामे आवी जशे। ठीक छे मित्रों, तो सर्वप्रथम आपणे जे अहीं आइकन देखाय सोरज जेवो आइकन पर क्लिक करी देशुं, त्यार पछी तमारे ऊपर कैमरानी आइकन पर क्लिक करवानुं छे। तो मित्रों आ वीडियो फक्त तमारे ध्यानथी जोवानो रहेशे। ठीक छे, तो तमने आवो 3D ऊपर सॉन्ग लिरिक्स एड करीने तमे पण बर्थडेनो वीडियो बनावता शीखी देशो। त्यार पछी तमारे थोड़ुं बेक आवी जवानुं। ठीक छे, बेक आवे तमारे जे PNG वाळो प्रोजेक्ट छे तेना ऊपर क्लिक करी देवानुं। त्यां क्लिक करशो तो तमारी सामे घणा बधा PNG आवी जशे। तो मित्रों तमारे शुं करवानुं, बधा PNG ने कॉपी करवानुं। तेना माटे जे अहीं देखाय्युं छे आंखी जोयो एक आइकन, आना पर तमारे दबावी राखवानुं छे, एटले के आवुं टीक मार्क आवी जशे। ठीक छे, हवे एक टीक मार्क आवी गयो, आपणे बधा टीक मार्क करवा जोईए तो घणी बधी वार लागशे। तो आपणे शुं करशुं, प्लस ना आइकन पर क्लिक करशुं અને સિલેક્ટ ઓલ લેયર, આ શું કાં લખેલું છે લેયર ઓલ, તેના ઉપર ક્લિક કરી દેવું એટલે બધી જ લેયર એક સાથે કોપી થઈ જશે. ઠીક છે, જોઈ શકો તમે 23 લેયર છે. ત્યાર પછી તમારે શું કરવાનું, પ્લસ ના આઇકન પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા જોઈ શકો તમે લખેલું છે કોપી 23 લેયર, આના પર ક્લિક કરી દેવાનું. ઠીક છે, તો આટલું કરશો એટલે બધી જ લેયર કોપી થઈ જશે આપણી. હવે અહીંયાથી આપણે બેક આવી જવાનું. બેક આવી આપણે જે બર્થડે પ્રોજેક્ટ છે તેને ઓપન કરી લઈશું. પ્રોજેક્ટ ઓપન કરી, સોરી અહીંયાથી પાછું આપણે આઇકનનું ઓન કરી દેવું પડશે કેમેરાવાળું. તો આ રીતે પહેલાં ઓન કરી લેવાનું. ઓન કરી લેવાનું મિત્ર, ત્યાં શું કરવું, પ્લસના આઇકન પર ક્લિક કરવાનું. ક્લિક કરો એટલે અહીંયા લખેલું આવશે પેસ્ટ 23 લેયર. ઠીક છે, તો આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. આટલું કરશો એટલે તમારી બધી જ લેયર છે જે ફોટો PNG હોય તે ઓટોમેટિક સેટ પણ થઈ જશે અને અહીંયા આગળ એડ પણ થઈ જશે. હવે આપણે શું કરવાનું છે, અહીંયા આગળ આપણે તમારા ફોટા એડ કરવાના રહેશે. ઠીક છે, તો એ પણ આપણે બતાવીશું અને સેટ પણ આજે તમને સારી રીતે કરતા શીખવાડીશું પણ. તો અહીંયાથી આપણે ઉપર ખેંચી લેશું. ઠીક છે, જે પહેલો ફોટો આવી રહ્યો છે ત્યાંથી તમે જોઈ શકો સ્ક્રીન ઉપર તમને આ પહેલો ફોટો દેખાઈ રહ્યો છે. હવે આ ફોટોની જગ્યાએ તમારે તમારો ફોટો એડ કરવાનો છે. તેના માટે તમારે એક સ્ટેપ ફોલો કરવું પડશે, જે તે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું પડશે. હવે બેકગ્રાઉન્ડ રિમૂવ તમે ક્યાંથી કરશો? ઠીક છે, તો તમારે કાંઈ વિચારવાનું નથી. ડિસ્ક્રિપ્શન અંદર એક વિડીયોની લિંક આપી છે આપણે, ત્યાં આપણે ખાલી એક જ મિનિટનો વિડીયો છે, તમે બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા શીખી જશો. ઠીક છે, તો લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, તે વિડીયોને જોઈ લેજો એટલે તમે પણ આવું ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા શીખી જશો. હવે ત્યાં પછી તમે શું કરવાનું, ફોટા પર ક્લિક કરી દેવાનું. ઠીક છે, ત્યાં પછી તમને આ જે ઓપ્શન આવી રહ્યો છે, ઓપ્શનમાં કલર અને ફિલના ડબ્બા પર ક્લિક કરવાનું. આના પર ક્લિક કરો, નીચે એક આવી લાઈન લખેલી જોવા મળશે, આના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે. ઠીક છે, તો તમારે જે ફોટો આપણે PNG બનાવ્યો, બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યો હોય ને, તેમાં ફોલ્ડરમાં આવી જવાનું છે અને ત્યાંથી તમારે એક ફોટો અહીંયા આગળ લેવાનો રહેશે. તો આપણે છે ત્યાં આગળ એક ફોટો લઈ લઈએ. ઠીક છે, આપણે અત્યારે પીળા ડ્રેસવાળો ફોટો એડ કર્યો, તો પીળા શર્ટવાળો તેની જગ્યાએ આપણે બીજો ફોટો એડ કરીશું. ઠીક છે, તો આપણે આ ફોટા પર ક્લિક કરી દઈશું. ત્યાં ક્લિક કર્યા તો પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું. જોઈ શકો આપણો ફોટો અહીંયા આવી ગયો. ત્યાં પછી તમે સ્ક્રીનની ઉપર ક્લિક કરી દેવાનું. હવે તમે જે ફોટો એડ કર્યો છે, જો આ પ્રમાણે સેટ ન થાય, ઠીક છે, જાડો પાતળો થતો હોય ને, તો તમને આ જે ટપકા દેખાય છે આ બધી બાજુ, ત્યાં તમે ફોટાને આવી રીતે જાડો પાતળો તમારી મળે ફોટો જે હોય તેને તમે શેર કરી શકો. ઠીક છે, લાંબો કરવો ત્યાં ઉપરથી આવી રીતે ખેંચવો તો પણ લાંબો પણ થઈ જશે. આ પ્રમાણે તમારે ફોટાને શેર કરવાનું રહેશે. ફોટો શેર થઈ જાય ત્યારે પછી તમારે શું કરવાનું છે, ઉપરનો જે ફોટો દેખાય રહ્યો છે તમને અહીંયા આપણે આગળ લઈ જઈશું. ઠીક છે, આ થોડુંક આગળ જઈશું એટલે બીજો ફોટો પણ આપણે અહીંયા આગળ દેખાય છે. ઠીક છે, હવે જે આ ફોટો દેખાયો છે આની જગ્યાએ આપણે બીજો ફોટો એડ કરીશું. તેના માટે પણ આપણે ફોટા પર ક્લિક કરવાનું છે, કલર અને ફિલના ડબ્બામાં આવી જવાનું. ત્યાં આગળ જે નીચે જે લાઈન આવી રહી છે આ લાઈન પર ક્લિક કરીશું. આપણે લાઈન ઉપર આપણે ક્લિક કરી દઈએ એટલે પાછી જે આપણે ફોલ્ડર છે તે ઓપન થઈ ગયું છે. હવે અહીંયા આગળ આપણે બીજો ફોટો એડ કરીશું. ઠીક છે, તો તેના માટે પણ આપણે જે અહીંયા જિજ્ઞેસ કરી રહ્યા છે ફોટો છે તેના પર ક્લિક કરી દઈશું. પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું. જોઈ શકો આપણો ફોટો અહીંયા કેવો થઈ ગયો, પાતળો એકદમ થઈ ગયો અને સારો નથી દેખાતો. ઠીક છે, તમારા ફોટો પણ તમારે આવી રીતે થશે. તમારે શું કરવાનું છે, સ્ક્રીન ઉપર ક્લિક કરી દેવાનું પહેલાં.
એટલે ડાયરેક્ટ નહીં થાય, સ્ક્રીન ઉપર ક્લિક કરી દેવાનું, એટલે જે આ રાઉન્ડ છે તે વ્યૂ થશે. ઠીક છે, આ રાઉન્ડ આવી ગયું. હવે આ જે ટપકા દેખાડે તમને બધી બાજુ, આથી તમારે આવી રીતે ફોટાને જે બાજુથી તમારો ફોટો જે છે, હવે ફોટો આપણો સારો દેખાડે છે. ઠીક છે, તો આ પ્રમાણે તમારા ફોટાને સેટ કરવાનો રહેશે. આટલું સેટિંગ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો. ઠીક છે, ત્યારે તમે શું આગળ જોવાનું છે, થોડા આગળ આવશો એટલે તમને બીજો પણ ફોટો અહીંયા આગળ જોવા મળશે. ઠીક છે, તો આ રીતે ઉપર ખેંચવાનું, આ રીતે ઉપર ખેંચશો ને એટલે તમારે જે ફોટો દેખ રહ્યો ત્યાં આગળ આવી ગયો. હવે આ ફોટાની લેયર છે, આના પર તમારે ક્લિક કરવાનું. ઠીક છે, જે લાઇન છે ફોટોની તેના પર ક્લિક કર્યું, આપણે કલર અને ફિલના ડબ્બા મેળવી દઈશું. અહીંયા આગળ જઈ આપણે બીજો ફોટો અહીંયા આગળ સિલેક્ટ કરીશું. ઠીક છે, તો તેના માટે આપણે ફોટો સિલેક્ટ કરી લીધો, ત્યારે પ્રશ્ન આઇકન પર ક્લિક કરીશું. પ્રશ્ન આઇકન પર ક્લિક કરી દીધું કે આપણો ફોટો અહીંયા આગળ સેટ થઈ ગયો. તમારો ફોટો સેટ ન થાય તમને ખબર હશે, સ્ક્રીન ઉપર ક્લિક કરી દેવાનું. પહેલાં સ્ક્રીન ઉપર ક્લિક કરી એ જ ફોટો પર ક્લિક કરવાનું. તમને જે પણ જાડો પાતળો ફોટો કરવો હોય તે પ્રમાણે તમે ફોટો સેટ કરી શકો છો. ઠીક છે, ત્યાર પછી તમારે શું કરવાનું છે, આગળ આવી જવાનું. જ્યાં બીજો ફોટો આવતો ત્યાં અહીંયા જોઈ શકો આપણો એક ફોટો આવી ગયો છે. ઠીક છે, તો આ ફોટો આપણે લેયર પહેલાં જોઈ લઈએ કે પહેલાંથી હશે નહીં. અહીંયા આપણે બીજો ફોટો એડ કરવાનો રહેશે. તો આપણે આ પીળા શર્ટવાળા ફોટો છે તેના પર ક્લિક કરીશું. જેના પર ક્લિક કરી અહીંયાથી આપણે પાછું કલર અને ફિલના ડબ્બામાં આવી જવાનું છે. ત્યાંથી આપણે લાઇન પર ક્લિક કરી દઈશું. તો લાઇન ઉપર ક્લિક કરી દઈએ ત્યાં આગળ આપણે બીજો ફોટો એડ કરીશું. ઠીક છે, આ પ્લસના આઇકન પર આપણે ક્લિક કરી દઈએ અને અહીંયા આગળ આપણે આ ફોટો સિલેક્ટ કરી અહીંયા ઉપર પ્લસના આઇકન પર ક્લિક કરી દીધું, આપણો ફોટો અહીંયા આગળ સેટ થઈ ગયો. ઠીક છે, ડાયરેક્ટ તમારો ફોટો સેટ થાય તમારે કાંઈ નહીં કરવું પડે, નહીં થોડું ઘણું સેટિંગ કરવાનું રહેશે. ઠીક છે, તો અહીંયા આગળ તમે જોઈ શકો બે ફોટા આપણે એડ કરેલા છે અને બે એક જ સેમ ફોટો છે. ઠીક છે, તો તમારા બે લેયરની અંદર સેમ જ ફોટો એડ કરવાનો રહેશે. તો ફોટા પર ક્લિક કરી તમારે કલર અને ફિલના ડબ્બામાં જવાનું છે. નીચે જે લાઇન લખેલી હોય તેના પર ક્લિક કરવાનું અને અહીંયા આગળ તમારે જે ફોટો તેને સિલેક્ટ કરવાનો. ઠીક છે, તો આપણે આ પીલા સેટવાળો ફોટો લઈશું, ઉપર પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું રહેશે. આટલું કરશો તમારો ફોટો અહીંયા આગળ શેર થઈ ગયો. તો ઉપરની જે લેયર છે તેના પર પણ તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરી કલર અને ફિલના ડબ્બામાં જવાનું છે, આ લેયર ઉપર ક્લિક કરવાનું છે. અત્યારે તમે જે ફોટો સિલેક્ટ કર્યો તે જ ફોટો તમારે સિલેક્ટ કરી ઉપર પ્લસના આઇકન પર ક્લિક કરવાનું રહેશે. ઠીક છે મિત્રો, તો અહીંયા તમારા બે ફોટા શેર થઈ જશે આ પ્રમાણે. ઠીક છે, એક ફોટો જશે ત્યાર પછી બીજો ફોટો અહીંયા આગળ તમને શો થઈ જશે. પછી લાસ્ટમાં એક તમારે કયો ફોટો એડ કરવાનો રહેશે તેના પર તમારે ક્લિક કરવાનું છે. કલર અને ફિલ્મમાં આવી જવાનું છે. ત્યાર પછી નીચેની લાઇન છે તેના પર ક્લિક કરી દેવાનું. લાઇન ઉપર ક્લિક કરો એટલે અહીંયા આગળ તમારો બીજો ફોટો સેટ કરી દેવાનો. ઠીક છે, તો અહીંયા જે આપણે ફોટો છે તેની જગ્યાએ આપણે બીજો ફોટો સેટ કરી દઈશું. અહીંયાથી આપણે જે છે નીચેથી એક કોઈ પણ ફોટો છે તેને લઈ લઈએ. ઠીક છે, તો આ રીતે તમારી પાસે પણ જે કંઈ પીએનજી હોય તેને તમે યુઝ કરી શકો છો. આપણે આ અહીંયા વિપુલ સુસ્ત્રાનો ફોટો આવી ગયો છે. જોઈ શકો ફોટો આપણો જાડો થઈ ગયો. સ્ક્રીન ઉપર ક્લિક કરી દઈશું. સ્ક્રીન ઉપર ક્લિક કરી આવી રીતે તમે ફોટાને પાતળો કરી શકો છો અને ફોટાને આવી રીતે પણ શેર પણ તમે કરી શકો. ઠીક છે, જે પ્રમાણે તમારે રાખવો જે પ્રમાણે આટલું કરશો એટલે તમારો બધા જ ફોટા એડ થઈ બની ગયો છે. હવે તમારા સોંગને લિરિક્સ એડ કરવાના. ઠીક છે, જે આપણે બનાવેલા લિરિક્સ છે તે તમારે એડ કરવા તેનું આપણે પ્રેઝન્ટ આખું આપી દીધું છે. તમારે બીજા કોઈ લખવા હોય તો તમે જાતે પણ લખી શકો છો. તો ત્યાં આગળ આવી તમારી જે પહેલી લેયર દેખાય આના પર આવી દબાવી રાખવાનું છે. દબાવી રાખશો એટલે એક ટીક માર્ક આવી જશે. ટીક માર્ક આવે એટલે તમારે શું કરવાનું, પ્લસ નાઇક ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે સિલેક્ટ ઓલ લખેલું આવશે તેના પર ક્લિક કરી દેવાનું. બધી લેયર કોપી થઈ જાય પાછું પ્લસ નાઇક ઉપર ક્લિક કરી કોપી ઓર લેયર લખેલું આવશે. ઠીક છે, જો કોપી એડ લેયર તેના પર ક્લિક કરી અહીંયાથી આપણે બેક આવી જઈશું. બેક આવી એટલે જે આપણે ફોટા એડ કર્યા તેને ઓપન કરી લઈશું. ફોટા ઓપન કરી પ્લસ નાઇક ઉપર ક્લિક કરી તમારે પેસ્ટ કરી દેવાનું. ઠીક છે, આટલું કહેવાનું કેમેરાનું આઇકન છે દબીને ઓન કરી દેવાનું, વિડીયોને પ્લે કરી દેવાનું. તમારા ફોટાની ઉપર જે કાંઈ પણ સોંગના લિરિક્સ છે તેની સાથે તમારું થ્રીડીની અંદર વિડીયો બનીને આવી જશે. ઠીક છે મિત્રો, ત્યાં જોઈશું આપણો ફોટો આવી ગયો. ત્યાર પછી જે બીજો સોંગના લિરિક્સ આવશે તે પણ ફોટો અહીંયા આગળ એડ થઈ જશે અને તમારા ફોટાની ઉપર આવો થ્રીડીનો વિડીયો બની જશે. અને મિત્રો વિડીયોને લાઇક કરતા જજો, શેર કરતા જજો. તમારા કોઈ પણ ફ્રેન્ડ મિત્રોને વિડીયો બનાવવો હોય તો તેની ઉપર પણ તમે લિંક શેર કરી તેને મોકલી શકો છો. તો મિત્રો આવા જ નવા નવા વિડીયો દરરોજ શીખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે બેલનું આઇકન દબાવી દેજો. આપણે દરરોજ છે તે આવા નવા નવા વિડીયો એડિટિંગ લઈને આવતા રહીશું. તો મળીશું મિત્રો એક નવો જ વિડીયો એડિટિંગ લઈને. ત્યાં લગી ગુડ બાય.